મિત્રો, મારી ચેનલ કુકિંગ કુમારમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે। છેલ્લા થોડા દિવસથી એકદમ સરસ વરસાદ પડી રહ્યો છે। આવા વરસાદમાં ચા સાથે ગરમા ગરમ ભજીયા ખાવાનું મન થાય અને એ થવું જ જોઈએ, પણ સાથે સાથે આવા વરસાદના મોસમમાં તમને શરદી ઉધરસ ના થઈ જાય એના માટે ગુંદરની રાબ પણ પીવી જોઈએ। તો એટલે જ આજે અમે તમારી માટે લઈને આવ્યા છે ગુંદરની રાબ બનાવવાની રેસીપી। આ મારા મમ્મીની રેસીપી છે, તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે ગુંદરની રાબ કેવી રીતે બનાવાય છે। ગુંદર અને ગોળની રાબ બનાવવાના મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ। આ છે ગુંદર, જે મેં અડધી વાડકી લીધો છે। ગોળ લીધો છે। ગોળની માત્રા ગુંદરથી થોડી વધારે છે। ગોળ તમે તમારા સ્વાદ મુજબ વધારી શકો છો અથવા તો ઘટાડી શકો છો। કોપરું લીધેલ છે। કોપરાની માત્રા ગુંદરથી ડબલ છે। ગંઠોડા લીધા છે। ગંઠોડા આ 1 ચમચી ભરીને લીધા છે। સૂંઠ પાવડર પણ 1 ચમચી ભરીને લીધો છે। ખસખસ આપણે આ 1 ચમચી ભરીને નાખીશું। રાબ બનાવવામાં ઘી, થોડો ઘઉંનો લોટ અને થોડા ડ્રાય ફ્રૂટ, એની માત્રા અને ક્યારે ઉમેરવાના છે એ રાબ બનાવતા આપણે જોઈ લઈશું। રાબ બનાવવા માટે એક મોટી કઢાઈમાં 1 ચમચી એટલું ઘી મૂકવાનું। હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં ગુંદર નાખીશું। ગુંદરને નાખ્યા બાદ આ રીતે હલાવતા રહેવાનું, એટલે લગભગ એકાદ જ મિનિટમાં ગુંદર આ રીતે ફૂલી જશે। હવે આપણે 1 ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો છે અને એને મિક્સ કરી દેવાનો। અને જ્યારે ઘઉંનો લોટ થોડો ગુલાબી થઈ જાય અને એમાંથી થોડી સુગંધ આવવા માંડે ને એટલે એમાં આપણે કોપરું નાખી દેવાનું। કોપરું નાખ્યા બાદ કોપરાને થોડું શેકાવા દેવાનું। ધ્યાન એ રાખવાનું કે કોપરું બળી ના જાય અને કોપરું બરાબર શેકાઈ જાય એટલે એમાં પાણી નાખવાનું। આ મમ્મીએ 1 વાડકી પાણી નાખ્યું છે, આ બીજી વાડકી, ત્રીજી વાડકી, ચોથી વાડકી, એટલે કુલ 4 વાડકી ભરીને મમ્મીએ પાણી નાખ્યું છે। આપણે જે સૂંઠ અને ગંઠોડા નાખવાના છે એ પહેલાં 1 વાડકીમાં લઈ લેવાના અને એમાં થોડું પાણી નાખી દેવાનું અને સૂંઠ અને ગંઠોડાને પાણીમાં ઓગાળીને પછી નાખવાના, જેથી એમાં ગઠ્ઠા ના પડે। આ જુઓ, સૂંઠ અને ગંઠોડા આપણે ઓગાળી લીધા છે। સૂંઠ અને ગંઠોડા જે આપણે ઓગાળ્યા હતા એ આપણે ઉમેરી દીધા છે અને તમે જોઈ શકો છો કે આપણે જે ગુંદર છે એ પણ ઓગળી ગયો છે। હવે આપણે 1 ચમચી જેટલી ખસખસ નાખીશું। હવે આપણે ગોળ ઉમેરી દઈશું। ગોળને મિક્સ કરી દેવાનો છે અને રાબને થોડી ઉકળવા દેવાની। અમે જે ગોળ લીધો છે એ પીળો ગોળ લીધો છે। જો તમે દેશી ગોળ લેશો જે થોડો કાળો હોય છે તો તમારી રાબનો કલર થોડોક શ્યામ થઈ જશે। ગોળના બદલે જો તમે ઈચ્છો તો ખડી સાકર પણ નાખી શકો છો। રાબ આ રીતે ઉકળવા માંડે પછી એને 5-1 મિનિટ ઉકળવા દેવાની કે જેથી કરીને એનો સ્વાદ એકદમ મસ્ત આવે। હવે આપણે 2 ચમચી જેટલો ડ્રાયફ્રૂટનો પાવડર નાખવાનો છે। ડ્રાયફ્રૂટમાં અમે બદામ અને અખરોટ લીધા છે। જો તમને કાજુ પસંદ હોય તો બદામ, અખરોટ, કાજુ તમને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટનો પાવડર કરીને તમે નાખી શકો છો। હવે આપણી રાબ તૈયાર થઈ જવામાં છે, તો આપણે 1 ચમચી એટલી કાઢી લઈશું અને ચાખી લઈશું। રાબમાં થોડું ગળપણ ઓછું છે એટલે હું થોડો ગોળ નાખીશ અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું। તમે જોઈ શકો છો કે ગુંદર અને ગોળની એકદમ સરસ મજાની ગરમા ગરમ રાબ તૈયાર છે। શિયાળાની ઠંડીમાં આ રાબ પીવાની મજા જ કંઈક અલગ છે। એકદમ સરસ, ધીરે ધીરે।